મોરબી પાસેના નસીતપુર ગામેથી હાર્દિક પટેલની માંગણીઓના સમર્થનમાં પગપાળા રેલી પદયાત્રાનો પ્રારંભ થયો છે, જે સાંજે રામદન આશ્રમના ઉમિયા મંદિરે પૂર્ણ થશે. પાસ સમિતિના કન્વીનર વિપુલ કુંડારિયાના નેતૃત્વ હેઠળ પદયાત્રા રેલીનું આયોજન થયું છે. રેલીમાં ગણપતિ અને ઉમા ખોડલ માતાઓની પ્રતિમાને રથમાં સામેલ કરી આરતી કરી રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો અને પુરુષોએ જય પાટીદારના નારા લગાવ્યા હતા. રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અમારે આ નસીતપુર ગામથી પદયાત્રા નીકળી ગઈ છે. અડખે પડખેના 10 ગામના ટોટલી ખેડૂત સમાજ આવી ગયા છે અને અમારે નસીતપુરથી રાતપુરથી સનાડાથી રવાપરથી બાપા સીતારામ ચોક, અહીંયાથી બાપુ સરદાર બાપુના સ્ટેચ્યુએ અને અહીંયાથી રામધન આશ્રમે રાતે 9-10 વાગે સમાપ્ત કરવાની છે. અને આ બાબતની ટોટલી મંજૂરી ટંકારા તાલુકા પોલીસ સ્ટેશન મોરબી જિલ્લાની પરમિશન ટોટલી કાયદાકીય રીતે લીધેલી છે.